એન્જિનિયરિંગના પ્રોફેસરના આપઘાતનો મામલો તેમના મોતથી કોલેજમાં શોકની લાગણી છે. તમામ પ્રોફેસર્સ પાસે સરખી જવાબદારીઓ છે. નિમેશ શાહ પાસે બે પોર્ટફોલિયો હતા. ઇલેક્ટ્રિક કામગીરીના કામમાં ભારણ હોતું નથી, સ્કોલરશિપના કામમાં પણ ભારણ નથી હોતું. તેમના મોતથી કોલેજમાં શોકની લાગણી છે. એલડી એન્જિનિયરિંગના પ્રોફેસરના આપઘાતનો મામલો તેમના મોતથી કોલેજમાં શોકની લાગણી છે. તમામ પ્રોફેસર્સ પાસે સરખી જવાબદારી છે. નિમેશ શાહ પાસે બે જવાબદારીના પોર્ટફોલિયો હતા. ઇલેક્ટ્રિક કામગીરીના કામમાં ભારણ હોતું નથી, સ્કોલરશિપના કામમાં પણ ભારણ નથી હોતું. ઇલેક્ટ્રિકલ મેન્ટેનન્સ પીડબ્લ્યુડી કરે છે, સંસ્થા સરકારી છે, તો ખાલી સંસ્થામાં જે બી લાઇટ કે પંખો બંધ હોય તો આપણે પીડબ્લ્યુ લખવાનું હોય છે. એ કામગીરીમાં ફક્ત કાગળ અહીંથી ત્યાં મોકલવાનું હોય છે, એ કામગીરીનું ખાસ ભરણ હોતું નથી. બીજી વસ્તુ તમને કહીએ તો સ્કોલરશિપની વાત કરીએ તો સ્કોલરશિપમાં પણ આપણે ખૂબ મોટી ટીમ એમની પાસે છે. વિદ્યાર્થીઓ ડિજિટલી ઓનલાઈન અપ્લાય કરે છે અને ડિજિટલી કામ ચાલતું હોય છે, એટલા બંને પોર્ટફોલિયોમાં ભારણ હોય એવી શક્યતા ઓછી છે. છતાં અમને બધાને ખૂબ દુઃખ થયું છે. કર્મચારીની કેટલી ઘટ છે એ બાબતની અત્યારે મારી પાસે માહિતી નથી, પરંતુ જેટલા પણ અધિકારીઓ છે તો જે પણ સંસ્થાનું એકેડેમિક કામ હોય છે, એ જેમ કે પરીક્ષા લેવી હોય, છોકરાઓને સ્કોલરશિપ આપવાની હોય, એમાં બધાએ સરખે ભાગે વહેંચી લીધા છે. એટલે એમની પાસે વધારે કંઈ કામ હતું એવું નથી, બધા પાસે સરખ્યા ભાગે કામ વહેંચવામાં આવ્યું છે. બીજું કે એ વર્ગ એકના અધિકારી હતા તો એમની પાસે એક મોટી ટીમ દરેક પોર્ટફોલિયોમાં હતી જે એમના આદેશ પ્રમાણે કામ કરતી હતી.